જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો બધાય? મજામાં છો ને? આશા કરું છું કે બધાય મજામાં હશો. અમારી ધર્મ ભક્તિ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે ફરીથી આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આજ આપણે બનાવીશું ઘનશ્યામ મહારાજની ધોતી. તો હું તમને ધોતીના 3 પ્રકાર હોય છે ભક્તો, પણ હું તમને અલગ અલગ રીતે શીખડાવીશ. કેમ કે આ આપણે સિમ્પલ ધોતી બનાવીશું, પછી આપણે આગલા વિડીયોમાં બીજી પણ ધોતી બનાવીશું. તો આપણે ચાલુ કરી વિડીયો. તો મેં આ એક કાપડ લીધો છે, તો એની લંબાઈ લીધી છે મેં 14 ઇંચ લંબાઈ છે. એની ચોડાઈ પણ 14 ઇંચ છે. એટલે આપણે ફરતું ચોરસ 14 ઇંચ લેવાનું છે, બરાબર. તો પછી અહીંયાથી છે ને આપણે થોડું અહીંથી આમ ત્રાસ કરીને અને અહીંયાથી કટિંગ કરી દેવાનું છે, જે આ રીતે મેં ગોળાઈ આકારમાં કરી દીધું છે, બરાબર. તો હવે આપણે એને આ લેસ છે, તો આ લેસ આપણે એને લગાવીશું. એ અહીંયાથી માંડીને તે આવી રીતના આ લગાવવાની છે આપણે, બરાબર. તો આપણે ચાલુ કરીએ. પહેલાં છે ને આને આપણે આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે. ફોલ્ડ કરી અને અહીંયા સિલાઈ મારી દઈશું. તો જુઓ ભક્તો, આપણે આ લેસ પટ્ટી લગાવી દીધી છે આને. તો આવી રીતના આ થઈ ગયું આ ધોતીનું. આવી રીતના અહીંયા લગાવી દીધી છે આપણે, બંને સાઈડ લગાવી દીધી છે, બરાબર. તો હવે આપણે આને આવી રીતના ભેગા કરીને કાપડને આને સિલાઈ મારવાની છે. આવી રીતના અહીંયાથી આટલા સુધીની સિલાઈ મારવાની છે, અહીંયાથી આટલા સુધીની. તો આવી રીતના આપણો આ રેડી થઈ જશે, બરાબર. જે આપણે અહીંયાથી આવી રીતે ચપટા લઈશું. અહીંયાથી 2 બાજુ અને અહીંયાથી ચપટા આવી રીતના લઈશું, બરાબર. અહીંયાથી 2 બાજુ લઈશું આવી રીતના, અને આ બાજુ આવી રીતના આપણે આને ચપટા લેવાના છે. તો ચાલો આપણે પહેલાં લઈ લઈએ. તો જો ભક્તો, આપણે આ રીતના આપણી ધોતી અડધી આવી રીતના રેડી થઈ ગઈ છે, બરાબર. આવી રીતના આપણી ધોતી તૈયાર થાય છે. હવે આપણે મેં એક આ પટ્ટી લીધી છે, એને આવી રીતના લેસ પટ્ટી લગાવી દીધી છે.
એક આવી પટ્ટી લીધી છે, એના ઉપર આવી રીતના લેસ પટ્ટી લગાવી છે, બરાબર. તો આને આપણે અહીંયા લગાવી દઈશું. અહીંયા આને અહીંયા લગાવીને પછી આનો આપણે નેફો બનાવવાનો છે. અહીંયાથી લગાવીને આ નેફો એડ કરશું આમાં. તો પહેલાં આપણે આ પટ્ટી એડ કરી દેવી. તો જો ભક્તો આપણે આ નેફો આમાં એડ કરી દીધો છે. આપણે નેફો લગાવી દીધો છે. તો આ આપણી ધોતી છે એ આવી રીતના થઈ જશે કમ્પ્લીટ. જોઈ લો. આપણે આ ગરમીમાં પણ આપણે એમને પહેરાવી શકીએ છીએ. તો ભક્તો કેવી આપણી ધોતી બનીને રેડી થઈ ગઈ છે, જોઈ લો. આપણા ઘનશ્યામને બહુ જ સુંદર લાગશે. તો આ એકદમ સિમ્પલ ધોતી બનાવી છે મેં, અને એકદમ સિમ્પલ ધોતી રેડી થઈ છે. તો ભક્તો કેવી ધોતી તમને લાગી? તો ધોતી બનાવવાનો વિડીયો તમને ગમ્યો હોય અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. આવા અવારનવાર વિડીયો તમને જોવા મળશે અને બેલ આઇકન પ્રેસ કરજો, બરાબર. તો જય સ્વામિનારાયણ ભક્તો.